અંકિત તબીબો સામે કાર્યવાહીનો કોરડો વિંઝાયો છે. બે તબીબોની હોસ્પિટલમાં એક્સરે મશીન સીલ કરવામાં આવ્યા છે. એક તબીબને ત્યાં સીટી સ્કેન મશીન સીલ કરાયું છે. ડોક્ટર નીરજ વોરા, ડોક્ટર જે કે વસાણાની હોસ્પિટલ પર કાર્યવાહી હાથ ધરાઈ છે. કેન્દ્રના એટોમિક એનર્જી રેગ્યુલેટરી બોર્ડ દ્વારા કાર્યવાહી કરાઈ છે. કેન્દ્રની ટીમના ઓચિંતા દરોડાથી તબીબોમાં ફફડાટ છે. સહયોગી મુસ્તાક ફૂડલાઈન પર. મુસ્તાક, અચાનક જ કેન્દ્રની ટીમ દ્વારા દરોડાની જે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, કયા કારણો મુખ્ય આ દરોડાના અને શું પરિસ્થિતિ હાલ? હજી તોરણ ચોક્કસ છે. આપને જણાવી દઉં કે જે કેન્દ્ર સરકારની એટોમિક એનર્જી રેગ્યુલેટરી બોર્ડ છે કે જે સમયાંતરે વિવિધ જિલ્લાઓમાં ખાનગી ડોક્ટરો અને તેની હોસ્પિટલો તેમાં અલગ અલગ ચકાસણી કરતી હોય છે, ત્યારે જામનગરમાં જો વાત કરવામાં આવે તો જામનગરમાં થોડા સમય અગાઉ ઘણા બધા ડોક્ટરોને જે એક્સરે મશીન અને અન્ય જે રેગ્યુલેટરી હોય જાળવવાની તેની નોટિસો પાઠવવામાં આવી હતી. તેમ છતાં આ જે નિયમોનું ડોક્ટરો દ્વારા પાલન ન કરવામાં આવતું હોય તેથી કેન્દ્ર સરકારની જે આ ટીમ છે તેના દ્વારા ઓચિંતા દરોડાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને જે વાલકેશ્વરી વિસ્તાર છે જ્યાં ડોક્ટર નીરજ વોરા કે જે ઓર્થોપેડિક સર્જન છે તેને ત્યાં એક્સરે મશીન ફિટ કરવામાં આવ્યું હતું. અન્ય એક ડોક્ટર જે કે વસાણી કે જે એસટી પાસે છે તેને ત્યાં પણ એક્સરે મશીન અને અન્ય એક ડોક્ટરને ત્યાં સીટી સ્કેન મશીન ફિટ કરવામાં આવ્યું હતું. આમ ત્રણ ડોક્ટરો પર જે રેગ્યુલેટરી કમિટી દ્વારા તાબડતોબ કામગીરી કરવામાં આવી હતી. જોકે વાત કરવામાં આવે તો આ તમામ જગ્યાએ ક્યાં ક્યાં નિયમોનું પાલન ન કરાતું હતું, તેમાં મુખ્યત્વે જે એક્સરે મશીન હોય તેમાં રેડિયેશનનો જે પૂરા પૂરતા નિયમો પાલન ન કરાતા, આ ઉપરાંત દર્દીઓના રક્ષણ માટેનો પણ નિયમોનો ઉલ્લંઘન થતું હતું અને જે રેડિયેશન સાધન કર્મી હોય તે પણ યોગ્ય લાયકાત ધરાવતા ન હતા. આમ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને હોસ્પિટલની બહાર નોટિસ પણ પાઠવવામાં આવી છે. સોરલ, આભાર મુસ્તાક જાણકારી માટે. તો બે તબીબોની હોસ્પિટલમાં એક્સરે મશીન સીલ કરવામાં આવ્યા છે. કેન્દ્રના એટોમિક એનર્જી રેગ્યુલેટરી બોર્ડ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે.